માતૃદેવો ભવ પિતૃદેવો ભવ આચાર્ય દેવો ભવ અતિથિ દેવો ભવ. યાવજ્જીવં ચ શુશ્રૂષા કાર્ય માતુઃ પિતુર્ગુરોઃ રોગાર્તસ્ય મનુષ્યસ્ય યથાશક્તિ ચ મામકી. અને અમારા આશ્રિત જે ગ્રસ્ત તેમણે માતા પિતા અને ગુરુ તથા રોગાતુર એવા જે કોઈ મનુષ્ય તેમની જે સેવા તે જીવંત પર્યંત પોતાના સામર્થ્ય પ્રમાણે કરવી. All my followers during their lifetime shall serve their parents, guru and ailing person according to their ability. When a child enters this world, it is said that they are a manifestation of God. બાળક ભગવાનનું રૂપ હોય છે. Parents from the very first day build aspirations for the future of their children. Our children will become doctors, engineers, pilots, etc. and be the support of our old age. And even Mother Earth, whom we refer to as our mother, Dharti Mata, pleads to humans every day. Let such aspirations fructify and the human race not lose the moral principles of serving their parents. The moral principles, however, for being humble servants towards our parents seem to be lost in today's day and age. પ્રફુલ, હા બોલ પોપટ. આપે પરમતને મળ્યા આવી ઘણો વર્ષો થઈ ગયા નથી મળ્યા. હા ઘણા વર્ષો થઈ ગયા ને. હાલ ચાલ લેવી. હાલ હાલ. ઓ બેલ માર બેલ. બેલ માનો બેલ માનો. ટિંગ ટોંગ ટિંગ ટોંગ. અરે દૂધવાળાને કીધું, કેટલી વાર કીધું, દૂધવાળા અટરે ના આવ. હમણાં જ કામેથી આવ્યો. પોપટ, પ્રફુલ્લા, આવો આવો, અંદર આવી ગયા. આવો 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 આવો. અરે યાર ઘણા વર્ષો પછી જોયો તને. હા બેસો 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 બેસો. ચાલ બેસ બેસ. જગ્યા ઓછી છે, બેસો બેસો. હું પોપટના ખુરમ પી જાઉં. હા હા, હવે બોલો, શું છે તમારી ટોપસરી? ક્યાં હોતા? Fabs, same old, same old. યાર પોપટ, પરબત, સ્ટોરી બોરી મૂક. તું મને એક વાત કે. બોલ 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 બોલ. તારી આંખી અવડી લાલ કેમ છે અને અવડા ડાર્ક સર્કલ ફેર એન્ડ લવલી નથી લગાવતો? ડાર્ક સર્કલ મેં મેકઅપ કરાવ્યું હતું. અરે પ્રફુલ, તને તો ખબર છે ને, આપણે કડક માલ ભાવે, કડક માલ. કઠણ માલ? ઓલો કોથરી વાળો. હા કોથરી વાળો. બરાબર. જા. પણ ના, આ કામ આપણા લોકલ બુઢાનું છે. અરે એમાં બાપાનો શું વાંક? દાસ ભાવે સેવા કરવાની ને બાપાની. અરે દાસત્વ બાસત્વ મુક. આ બુઢો ખબર શું કરે? શું કરે? અરે દરરોજ 4 વાગે. 4 વાગે પીએમ? એમ. ઓ માય ગોડ. 4 AM 4 વાગે ઉઠે, એની પૂજાની કાર્પેટ પાથરે, માય બેસે, પછી દરરોજ એની ઘંટડી બજારા પગે ટિંગ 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 ટિંગ. ઓ માય ગોડ. હું તો કંટાળી જાઉં. ધીસ ઇઝ અ કોમન બાપા પ્રોબ્લેમ. અરે મને તો ઈ ના સમજાય કે આ બાપા પાસે અવડી વાત અને અવડી જોરથી ઘંટી વગાડવાની તાકાત ક્યાંથી આવે? અરે હું તો કંટાળી. દરરોજની વાત આ છે. Oh, Fabs, Fabs, Fabs. Fabs, તારા પણ સારા સારા સપના પણ બગડી ગયા.
અરે પ્રફુલા, સપનાની તો વાત જ મૂક. જો આજે હું દુબાઈ એવો ચીરિંગ કરતો હતો ને ઓહ હું પ્લેનમાં ચડ્યો, પ્લેન ઊંચું ગયું, આવું હું ડાઈવ જ મારવાનો હતો ને, અને આ બાપાની ડિંગ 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 આ ઘંટી વગાડે. આમ જ વગાડે દરરોજ? ના, જરાક મોડા થઈ ગયા બિચારા બાપા, બધા છે ને. અરે પણ આમ દરરોજ વગાડે, મારી નિંદ્રા બગડી જાય. અરે અરે તારો આજ પ્રોબ્લેમ છે ને, મારો એક પ્રોબ્લેમ આવો જ હતો. એવું? અરે ગઈ વર્ષે હું એક મસ્ત પાર્ટીમાં ગયો હતો. મસ્ત પાર્ટી શું પાર્ટી હતી એ પાર્ટીમાં મસ્ત બોલીવુડના ગીતો વાગતા હતા. આહાહા બોલીવુડ નોટ નોલીવુડ. અરે એવું પ્રભુ? ઓલું વારું હતું, ઓલું વારું કયું ગજલા ગજરાલે તેરે તારે તારે નૈના ગજરાલે તેરે તારે તારે નૈના. ये तू અરે બસ બહુ થઈ ગયું બગાડ નાખી બહુ થઈ ગયું. ઇટ્સ નોટ ગજલાલ, ઇટ્સ કજરારે. ઓકે એનીવેઝ, પણ મને એમ થયું કે હું 4 વાગે ઘરે આવ્યો. 4 વાગે ઘરે આવ્યો, દરવાજો ખોલ્યો, મને એમ કે બૂટા ઉતારી, બધા કપડા ઉતારી, બધા કપડા અને નાગા બાવા એમ ના કરાય. નાગુડા, ઇટ ઇઝ સાયન્ટિફિકલી પ્રૂવન ધેટ યુ શુડ સ્લીપ નેકેડ. નિંદ્રા હરકી આવે. સાચી વાત. પણ હું 4 વાગે ખાટલામાં પડ્યો અને મારા બાપાના કીર્તન ચાલુ થઈ ગયા. અરે સવારે ગોમતી ગયા ભગવાન, સવારે ગોમતી ગયા ભગવાન. અરે યાર શું કહું, એક તો ઊંઘ ના આવે, અને ઉપરથી પણ એક વસ્તુ મને સમજ ન પડી કે આ કીર્તનમાં ગાયની વાત કરીશ તો ગાય આખો દી દૂધ દેવા નવરી હશે, આખો દી દૂધ દે ગાય. અરે પ્રફુલા, આમાં ગાય ગોમતી ગાય નથી, ગાય તો નદી છે નદી. અરે બાપ, અરે ચાલો ઠેગા સ્વામી ઠેગાનંદ શિષ્ય તું પણ he says it's nothing like that, mate. His pops is even worse than that. So why are you saying it? Let him say it. Oh, That's better. His mic's not working. it's nothing like that, mate. My pops is even worse than that. Popatlal, Bad problem. बोलने why is it nothing like that, mate? Why is it pops even worse than that? Why? Tell us. Well, as you know, Mr. Popatlal loves drinking. Drinking. Salo darudio. અરે બધું ખંબા દારૂ ખંબા. તો મેં ઓક્શનમાંથી એક મસ્ત દારૂની બોટલ, મસ્ત દારૂની બોટલ. વાહ. પાઉન્ડની એક બોટલ યાર. 1500 પાઉન્ડની એક બોટલ. અરે એટલો તો મારો પગાર નથી. આ નકિયાના બાપાના ખીચા કાપ્યા હશે. So હા બોલ. I thought Yeah. we all get together. Yeah. They don't drink. Chicken of Yeah. Wait. Chill kara. Doria loco તમે લોકો કે ને on the rocks. On the rocks. on the પથ્થર. On the પથ્થર. અરે પથ્થર ઉપર દારૂની બોટલ કે તૂટી જાય ને કોણ પી શકે યાર? અરે પ્રફુલા, આમાં on the rock બોટલ રોકમાં ના જાય તો ઓલા રોક્સ આવે આઈસ ક્યુબ માથે નાખે માય નાખે આઈસ. આઈસ. બાઈસ. બાઈસ આઈસ બાઈસ. ઓકે.
પછી શું થયું? જી એ આજે જ ખબર પડી. હા તારા પોપ આખી બોટલ અરે સિંકમાં સિંકમાં આખી દારૂની બોટલ દારૂની 1500 પાઉન્ડની બોટલ. સાલા કોકરોચ બધા દારૂ પી ગયા, આપને ન મળ્યો. અરે દારૂડિયા કોકરોચ આપણે દારૂને અરે પોપટલાલ હા બોલ બોલ. અરે it gets worse. મારા બાપાને તો મારા પોતાના હાથેથી ખાવાનું બનાવી પડેલું. હા બધું થાળીમાં પ્લેટમાં રેડી રાખવું પડે. ખોટી મહેનત કરો. ખાવાનું બનાવે એના કરતા વૈષ્ણવથી લઈ આવ ને ખાવાનું. અરે વૈષ્ણવ હોય તો ને એ બંધ થઈ ગયા. હવે એટલે તો દુઃખી થઈ ગયા. પણ મારી એક્સ વાઇફ હતી શું, ઈ તો જરાક કડેતી પણ એ નોકામી લીટો થઈ ગઈ. એની વાઈફ લીટો થઈ ગઈ. લાઈન મને મારતી હતી કેજે ની. હા? કઈ નહીં તું બોલ. પણ એ લીટો પણ આ જરાક આ બોટો જરાક મારા જેમ જુવાન હત ને જુવાન તો પોતે બધું ખાવાનું બધું બનાવી લે. પણ આ નોકર તરીકે કાંઈ કામ ના આવે. સચ વેસ્ટ ઓફ જગ્યા. Oh my god. શું કરશી? કઈ સજેશન દેશો? શું કરશે આ બાપાનું? હાલો હાલો. બધા બાપા એમ જ કરે. હા એ આ બાપાનો માઇક બદલાવો યાર. અરે સ્વામીજી કાંઈક બોલો. સ્વામીજી મીટિંગ કરશું હાલો. લાઈટ બહુ આવે કોઈ સ્વામી નથી દેખાતા. હાલો મીટિંગ કરી મીટિંગ. હા મને આઈડિયા આવ્યો. બોલો ભૂલાઈ ગયો. My god. એકલો ખબર નહીં. આવી મને મસ્ત આઈડિયા આવી ગઈ. હા, પોપટલાલ લઉં ને. બોલ. હા ઓલો મને લાસ્ટ વીક જ કહેતો તો ઓલો પુલકિત. પુલકિત હા ઈ હા ઈ ઓળખ્યો. શું કહેતો હતો કે? ઈ કહેતો તો હા કે he sent his માજી એટલે and his પોપ્સી to the ashram. Brilliant idea. What's ashram? અરે આ પ્રફુલ્લા હું તો નોર્ધનમાં સમજાવ. સમજા? he sent his mom and his pop to the વૃદ્ધાશ્રમ. અરે યાર વૃદ્ધાશ્રમ Yeah, એમ બોલ ને. ઓલ્ડ એજ હોમ. old age home. અરે ઓલ્ડ એજ હોમ થી મને કોઈ નથી પૂછતા. હું કેટલા વર્ષો થયા મારા બાપાને પણ ઓલ્ડ એજ હોમ મૂકી આવું છું. તો પેલા કેમ ના કીધું? તે પૂછ્યું નતું ને? ઊભો થયો તો ડાયો. અરે કઈ ટિપ્સ જો તો. પર્વતનું કામ. શો ઓફ. Icing on the cake. પર્વતનું કામ. Cherry on top. પર્વતનું કામ. હવે તમે વાંધો નહીં, આ બાપાને 2-3 દાઠા દઈ દઈશ, બધું સમજી લેશે. અરે અરે વાહ. હું એનો લાડલો દીકલો છું ને. તો કઈ ટિપ્સ જોઈએ તો કેજે. ઓકે હવે યાસી અમે હો. ઓકે See you later bro. ઓકે 10 વર્ષ પછી વળી મળ્યા. સી લેટર બ્રો. અરે આ બે ગલુડિયાને તો લાઈન દઈ દીધી કે કાંઈક કહી દઈશ. હવે આ બાપાને શું કહું, કાંઈક વિચારવું પડશે. હાલો વાત કરી. Dad, હા બેટા. શું કરો છો? બેટા ભગવાનની લીલા વાંચું છું. ભગવાને શું લીલા કરી હો, બહુ જ આનંદ આવે છે. અરે Dad, so old fashioned. ભગવાનની લીલા વાંચીને તમે પણ એના જેમ જૂના થઈ જાશો. Anyway, Dad, હું એમ વિચારતો હતો હા કે બેટા. આપણા ઘરમાં થોડુંક જાજુ કામ કરવાનું છે ને, ફ્લોટ બોટ ઊંચા નીચે થાય ને, હાલી તો ક્લિક ક્લિક થાય સમજા. તો
મેં મારા ભાઈઓ તમારા 2 દીકરા અને પત્નીઓ એ વિચાર્યું કે 2-3 દિવસ કામ કરવાનું હોય તો તમને 2-3-7 દિવસ માટે વૃદ્ધાશ્રમમાં મૂકી આવી. તમે ચિંતા ન કરો, બધું ઠીકઠાક થઈ જશે. પણ બેટા એમ હોય તો હું થોડા દિવસ માટે દીપકને ત્યાં ચાલો જો. દીપક ની થાય ભાઈ. દાદ તમને તો ખબર છે ને, ફાર્મસી ચલાવવાનું કાંઈ સહેલું વાત નથી. અને દાદ તમારા જમાનામાં તો અંગૂઠા. અમારા જમાનામાં પિંક નોટું છાપી ગુલાબી. સમજા? નહીં થાય એ તો બહુ ખરાબ લાગી. ઓકે, કાંઈ વાંધો નહીં. તો મારો દીકરો રાજ તો મને રાખશે ને? એને તો મેં કેટલું બધું દીધું છે. રાજ એ તો એના કથી પૂરી આઈડિયા. અરે દાદ તમને ઘણું દીધું હોય ને, એ ઘણું તમારું મિલકત પૈસા બધું કસીનાનો રૂલેટમાં રોલ કરી નાખ્યા બતાવી. પછી મને શું કે ખબર હે, એને પોતાનું સ્લોગન સેઇંગ કાઢ્યું, when the fun stops start. અરે તમારો રાજ એ શું તમારી ખ્યાલ રાખશે. વેરી બાઇડ આઈડિયા. નહીં થાય. ભલે દીકરા, હા મને તારા ઉપર પૂરો વિશ્વાસ છે. ચલો હું મારો સામાન તૈયાર હા સામાન આવું તમને એમ કરું, જેટલી જલ્દી કરો જેટલી. કતરી હાલો આ બેગ જરાક નાસ્તો નહીં ખબર, ફૂલ વીઆઈપી સર્વિસ દે. આ શું જીનસ? અરે ડેડ આ શું? બેટા એ જોઈએ ને મારે નવા ફ્રેન્ડ્સ બનાવવા માટે. હોલિસ્ટર ની હોલિએસ્ટર. કેમ નહીં બેટા? તમે તો મારા કતી નટખટ થઈ ગયા. તું પહેરે તો મારે પહેરવી પડે ને બેટા. તમે મારી પહેરો? નહીં બેટા. પછી તમારી રેજ મોંઘી આવે. બેટા હા બેટા મને થોડી વ્યાધિ થાય છે બેટા. હા આમાં શું છે, તમારી પહેલા ક્યારે અલોન એટલે કે અલગ નથી રહ્યો ને. Dad, don't worry, everything will be just fine. બેટા તું મને અંદર મૂકવા નહીં આવે બેટા? હું ત્યાં કોઈને ઓળખતો નથી, કોને મળવું, ક્યાં જાઉં, શું કહેવું. અને મને એ પણ ખબર નથી કે મારે કયા ફ્લોર ઉપર જવાનું છે. ફ્લોર નંબર 1. પણ ડેડ, મને હમણાં જ યાદ આવ્યું, મને મારી નવી રાધાને મળવા જવું છે, અને મારા દીકરાને એની નવી માને મળવા જવું છે. અને ડેડ યુ નો can't be late to a date. તો મને જાવ પડશે ડેડ. હું જાઉં, તમારે બેગ લઈ જાઓ. દીકરા ડેડ મળ્યો. હા ડેડ, હું ફોન કરીશ. ફોન છે. ભલે ડેડ. હે ભગવાન, બધી તમારી માયા છે, રક્ષા કરજો. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો? મારું નામ શામજી છે. જય શ્રી કૃષ્ણ. જય સ્વામિનારાયણ. બસ મજામાં હો. એ મારું નામ રામજી છે અને મને મારો દીકરો અહીંયા મૂકવા આવ્યો હતો. હું અહીંયા 7 દિવસ માટે જ આવ્યો છું રહેવા. ઓનલી 7 days. આમાં શું છે કે મારો દીકરો મકાનમાં કામ કરાવે છે, એટલે મારી દેખરેખ રાખવા માટે કોઈ નથી. તો શું નોકરી કરે છે તમારો દીકરો? એમ તો મોટી કંપનીમાં કામ કરે છે મારો દીકરો. મારો લાડલો દીકરો છે હો. અરે વાતોમાં ભૂલાઈ ગયું, એને ફોન કરીને પૂછી તો લઉં
કે પહોંચ્યો કે નહીં. હેલો બેટા. હેલો હેલો ડેડ. હા બેટા. હા ડેડ, થોડી વારમાં ફોન કરું. રામજીભાઈ, તો શું કીધું તમારા હોનહાર લાડા દીકરાએ? થોડી વારમાં ફોન કરું છું એમ કઈ મૂકી દીધો ફોન. અરે વર્ષોથી છું અહીંયા. મારી ઘેડી આંખોએ બધું જોઈ લીધું છે. હવે જેટલું જલ્દી બને અપનાવી લેજો આ વૃદ્ધ આશ્રમને, તો તમારા માટે સારું રહેશે. અરે શું વાત કરો છો? મારો દીકરો એવો નથી. મને બહુ જ પ્રેમ કરે છે અને હું અહીંયા કેમ રહી શકું મારા દીકરાથી દૂર? ક્યારે પણ નહીં. તમે જેમ કહો તેમ, પણ આ જગ્યા એટલી પણ ખરાબ નથી. આરામ છે, શાંતિ છે, ટાઈમ ઉપર ખાવાનું આપી જાય અને તમારા જેવા મિત્રો મળી જાય. બીજું શું જોઈએ? હું તો એમ કહું છું કે ભજન કીર્તનમાં તમારું દિલ લગાવી દો. જુઓ, મારે કહેવું તો ન જોઈએ, તો પણ હું કહીશ. તમને મારા ઉપર ઈર્ષા છે એવું મને લાગે છે, કારણ કે મને તો મારો દીકરો લેવા આવશે જ અને તમારું તો કોઈ પૂછવા વાળું પણ નથી. રામજી બાપા, કાંઈ વાંધો નહીં. આ દુનિયા છે જ એવી. પરિવારના મોની પટ્ટી આંખે ઉપર બાંધીને આખું જીવન વીતી ગયું. જ્યારે હૃદયમાં દીકરાએ છરી મારી ત્યારે ખબર પડી કે દુનિયા ઝેર જેવી છે. એ તો તમારા માટે હશે. મારા માટે તો માય સન ઇઝ માય વર્લ્ડ. તે મને ક્યારેય દુખી નહીં કરે. ભલે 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 ભલે, થોડી વાર આરામ કરી લો, પછી પાછો ફોન કરજો. આ બુડ્ઢો નહીં સુવે ને નહીં સુવા દે. આખો દિવસ આવું મ્યુઝિક બજાવે તો દીકરા થાકીને મૂકી જાય ને. એ મારા દીકરા, જલ્દી આવજે. દરરોજ આનું મ્યુઝિક સાંભળીને ક્યાંક ગુજરી ન જા. અરે આ શું ધમાલ છે અહીંયા? પહેલો દિવસ છે મારો અહીંયા. અરે સામજી બાપા, તમે તો કહેતા હતા કે અહીંયા શાંતિ છે. મારું નામ ડોક્ટર મશહૂર ડારિયા છે. આ છે મારો અસિસ્ટન્ટ લુખા ડારિયા. ડોક્ટર, આ રામજી બાપા આજે જ આવ્યા છે. એને હાર પહેરાવ્યો એ સમજાણું નહીં. સામજી બાપા, ઈ તો અહીંયા પેલી ફેરે આવ્યા ને, એટલે સ્વાગતના હાર તોરા છે. હું સમજ્યો નહીં. એટલે એ વરીશું. આમાં શું છે કે મશહૂરની એક સિસ્ટમ છે. ઓપરેશન થિયેટરમાં જાય ત્યારે એક મોટો હાર લઈ જાય. If the operation is successful, then patient garland the doctor. હું સમજ્યો નહીં. ઓપરેશન સક્સેસ જાય તો પેશન્ટ ડોક્ટરને હાર પહેરાવે. સિમ્પલ. અને જો ના જાય તો? બાપા,
એટલું ના સમજ્યા. ઇફ ધ ઓપરેશન ઇઝ સક્સેસફુલ ધેન પેશન્ટ ડોક્ટરને હાર પહેરાવે, બરાબર. બટ ઇફ ધ ઓપરેશન ઇઝ અનસક્સેસફુલ ધેન ડોક્ટર પેશન્ટને પહેરાવે. અરે પણ હું અહીંયા ઓપરેશન કરાવવા નથી આવ્યો. બસ 7 દિવસ માટે આવ્યો છું અને રહેવા આવ્યો છું. એ લુખા, ઓપરેશન નો એક્ઝામ્પલ નતો દેવાનો. ખોટો ખોટો બાપાને બીવરાવે છે. બાપા, આ તો શું છે કે નવા નવા આવે ને એને એક ચેક તો કરવા પડે ને. ચેકિંગ ના કરી તો અમારો ધંધો ના હાલે. યુ નો, પ્રેક્ટિસ ખપે. પણ મને તો કાંઈ નથી થયું. ડોક્ટર તમે છો કે હું છું? બાપા, તમારો દીકરાએ તમારો રિપોર્ટ આપ્યો હતો, એને ચેક કરું તું. તમને કાંઈ એલર્જી નથી ને? સાવ મચ્છર જેવું શરીર થઈ ગયું છે. તમારાથી એલર્જી છે? અરે ડોક્ટર, મારા શરીરમાં તો કાંઈ પ્રોબ્લેમ નથી. તારા ચશ્મામાં મચ્છર ચોંટ્યું છે. અરે ઓહો, થેન્ક્સ બાપા. ચાલો બાપા, તમને કાંઈ બીમારી નથી. લાડવા ખાઈને હટા કટા છો. એ ડોક્ટર મશહૂર, હાલો. બીજા પણ ઘણા બાપાઓ આવવાના છે આજે. એમના પણ સ્વાગતના હાર તોરા કરવાના છે. હજી ડોસીને કેવું પડશે હાર બનાવે. અરે કેટલો સમય થઈ ગયો. ફોન કરી તો જો, મારો દીકરો શું કરતો હશે. હેલો બેટા. અરે ડેડ, કેટલી વખત કહું હું બિઝી છું, પછી ફોન કરજો. Day 7. હેલો બેટા. હેલો હેલો ડેડ. હેલો, કાંઈ સંભળાતું નથી ડેડ. ડેડ, પછી ફોન કરું. કપાઈ જાય. Day 9. હેલો બેટા. The person you're trying to call, Parbat, cannot take your call. Please try again later. Day 13. હેલો બેટા. Campeones, campeones, ole, ole, ole. Campeones, campeones. પછી ફોન કરી ફૂટબોલ મેચમાં છો. Day 15. હેલો બેટા. હેલો ડેડ. હેલો ડેડ, હું રગ્બી મેચમાં છું. બહુ સારી ન્યુઝીલેન્ડની મેચ. પછી ફોન કરીશ. In this way, Ramji Bapa phoned his son every day and constantly heard of the various excuses of his beloved son. He was only meant to be here for just 7 days. But now he was on day 15. Just like parents who abandon the children into foster care, and one cannot even imagine what the children would go through. Similarly, Ramji Bapa felt the same pain when his very own beloved son abandoned him in the old age home. રામજી બાપા, તમારા દીકરાનો ફોન આવ્યો? હવે તો 2 અઠવાડિયા થઈ ગયા. 7 દિવસનું કરીને આવ્યા હતા. હવે શું થયું? રામજી બાપા, આજે 15 દિવસ પણ 15 વર્ષ જેવા થઈ ગયા એવું લાગે છે. સાંજનું ભોજન આવે ત્યારે એવો વિચાર આવે કે મારો પરિવાર જમ્યો હશે કે નહીં. નાના હતા ને
ત્યારે ખોળે બેસાડીને હાથેથી કોળિયા જમાડીને મોટા કર્યા છે. જ્યારે આવું યાદ આવે શામજી બાપા, ત્યારે રડું આવી જાય અને ભોજન પણ ન ભાવે. રામજી બાપા, આ જીવન કડવા વિષ જેવું છે. મારા 3 દીકરા છે. આખું જીવન મેં રાત ને દિવસ કામ કરીને વિતાવ્યું કે મારા દીકરા આપણી પરિસ્થિતિમાંથી બહાર આવે. આખું જીવન કામ કરીને વીતી ગયું. ત્યારે એવા વિચાર હતા કે કામ કરશી તો આગળ આપણી પ્રજાને સુખ મળશે. એમાં સત્સંગ કરવાનો સમય પણ નીકળી ગયો. અરે બાપા, મિલકત તો બની, પણ દીકરા માટે જ્યારે મિલકતનો ભાગ કર્યો ત્યારે મારા 3 દીકરા લાત મારીને મને અહીંયા મૂકી ગયા. અરે, જે હાથેથી મેં મારા દીકરાને જમાડીને મોટા કર્યા, એ જ હાથ પકડી મને અહીંયા સુધી ઢસડી લાવ્યા. એ તો ઠીક છે બાપા, તમારું તો જે થવાનું તે થઈ ગયું. હરી ઈચ્છા. પણ હું તો પાછો ફરીથી ફોન ટ્રાય કરું. હેલો બેટા, તું કેમ છે? હા ડેડ, થોડી વારમાં ફોન કરું. બેટા, તું ભૂલી જાય છે કે આજે 15 દિવસ થઈ ગયા. તે કહ્યું હતું કે 7 જ દિવસમાં તું ઘરે પાછો લઈ જઈશ. ડેડ, બસ થોડી જ વાર હજી લાગશે. ફોર્માલિટીઝ હોય ને, તમે આરામથી ત્યાં રહેજો. થોડા દિવસમાં હું આવીશ. અરે રામજી બાપા, તમને મારી વાત ખરાબ લાગતી હશે, પણ મારી વાત માનો. આમાં કાંઈ અપેક્ષા રાખવાની જરૂર નથી. જે થાય છે તે અપનાવી લ્યો. આપણા જેવા વડીલોનું નસીબ જ કદાચ આવું હોય છે. નસીબ તો તમારું ખરાબ હશે. જોજો, મારો દીકરો મને લેવા આવશે જ, ને પછી હું તમને બતાવીશ. મને તો બસ એટલી ચિંતા છે કે મારા વગર મારો દીકરો કેમ રહેતો હશે. રામજી બાપા, હું પણ એમાં જ ચાહું છું કે તમારો દીકરો તમને લેવા આવે જ. પણ હું જાણું છું કે આ વૃદ્ધ આશ્રમમાં એકવાર આવી ગયા, એને પાછા લઈ જવાવાળા બહુ જ ઓછા છે. તમે પણ બાપા ખોટી વાતો કરો છો. હું હમણાં જ મારા દીકરાને ફોન કરું અને જોજો, આજે જ મને લઈ જશે. હેલો બેટા, મારે નથી રહેવું અહીંયા. તું આજે જ મને લઈ જા. ડેડ, અત્યારે કામમાં હે ને બહુ ટેન્શન છે, અને મારો દીકરો હે ને, એને તમે એની સાથે ગુજરાતી બોલો ને તો એને હમુરી બહુ શરમ આવે. અમારો એમ વિચાર હતો કે તમે ત્યાં 1-2 દિવસ નહીં, 1-2 વર્ષ ત્યાં રહી જાઓ. ત્યાં સુધી મારા છોકરા મોટા થઈ જશે અને સમજી જશે. ત્યારે તમે લઈ જાશો. બાપા, વાંધો નહીં, આપણે કાલે પાછો ફોન કરશું હો. આજે ભગવાનને યાદ કરી સુઈ જાઓ. કલ ફિર સે ટ્રાય કરેંગે, બધું સારું થઈ જશે. ભલે શામજી બાપા. In this way, Ramji Baba was saddened by what had just happened. Just imagine how those parents feel when their children feel ashamed in their company at the time when they need their support the most. Shame on such children. A poet has sung, He karmi દીકરાએ વારે મા બાપના મનમાં લાયું લગાવે. હે મનમાં લાયું લગાડે તો ભોમાંથી ભાલ જગાડે. અકર્મી
દીકરાએ વારે મા બાપના મનમાં લાયું લગાવે. ભણાવી ગણાવી એને હોશિયાર બનાવી મા બાપ પ્રેમે પરણાવે. પરણ્યા પછી એ તો લાડી લઈને પરણ્યા પછી એ તો લાડી લઈને ચટપટ જુદા થાવે અકરમી. દીકરાએ વારે મા બાપના મનમાં લાયું લગાવે. 15 days turned to 1 month. 1 month turned to 6 months. 6 months turned to 1 year. But no one came to meet Ramji Bapa, let alone take him home. On one such day in the night, શામજી બાપા, શામજી બાપા, મારી તબિયત સારી નથી શામજી બાપા. રામજી બાપા, રામજી બાપા, શું થયું? શું થયું? સ્વામિનારાયણ, સ્વામિનારાયણ, સ્વામિનારાયણ. એમ લાગે ચિંતામાં ને ચિંતામાં તબિયત બગડતી જાય છે. એક કામ કરો, મારા દીકરાને ફોન લગાવી દો ને. મારા દીકરાને ફોન લગાવી દો ને. ફોન ના લાગ્યો રામજી બાપા. એક કામ કરો, મને મારા દીકરાનો ફોટો મને આપો. એક વખત પાછો ટ્રાય કરો. ફોન ના લાગ્યો રામજી બાપા. રામજી બાપા, રામજી બાપા, રામજી બાપા, રામજી બાપા. આવું પહેલા પણ થઈ ગયું છે. મારી નજરની આગળ કેટલા આવી રીતે ચાલ્યા ગયા. રામજી બાપા પેલા વ્યક્તિ નથી જે મારી નજરની આગળ પીલાઈને તેનો ત્યાગ કર્યો છે. કેટલા વડીલોને આવી રીતે પ્રમાણ બનાવવા પડશે. કેટલા વડીલોને. ક્યારે માણસોને સદવિચાર આવશે કે મા બાપની સેવા ભગવાનની સેવાથી પણ અધિક છે. કેટલા મા બાપને કુરબાની દેવી પડશે. મહારાજ, શું કામ અહીંયા મરવા માટે છોકરા મૂકી જાય છે? અરે કોઈ છે જે રામજી બાપાને દીકરાને બોલાવી કહે કે વર્ષો નીકળી ગયા ને હવે અહીંયાથી વારે ફોન કરવા કોઈ રહ્યું નથી. એને કહેજો કે અહીંયા આવીને લઈ જાય એના સામાનને અને એને પણ. બાપા સાંભળો છો? કેમ છો? એક ગયો ને લ્યો આ બીજો આવ્યો. અરે ના, હું તો 7 દિવસ માટે જ આવ્યો છું. પછી મારો દીકરો આવશે ને મને લઈ જશે. what Samji Bapa has experienced is a true story. You may think that this is just a drama. No, you'd be mistaken. It is the hurtful truth that such events do happen. God forbid that you may experience such when you actually hit that old age yourselves.
Just like Ramji Bapa, Kanji Bapa, Morji Bapa, Dhanji Bapa, and so many others too came in this very same way and left their mortal bodies in this very old age home. The son convinces the parents that it's only for a few days, but who knows how many days these will be. In this way, 10 long years passed. Samji Bapa was now in his 90s, and on one such day, Papa? Papa? કોણ? હું અર્જુન, તમારો દીકરો. એને તો મારો ત્યાગ ક્યારનો કરી દીધો. પાપા, તમે પાછા દાદા થઈ ગયા. 2 અઠવાડિયા પહેલા જ રોશનનો જન્મ થયો. જન્મની ખુશિયાલીમાં જ તમને કહેવાનું જ ભૂલાઈ ગયું. તમે કેટલાય ફોન કરવાની ટ્રાય કરી પાપા, પણ ફોન લાગ્યો જ નહીં. એમ થયું કે ફોન કરીને કહી દઉં તો અહીંયા આવવાનો ટાઈમ બચે ને, પણ ફોન લાગ્યો જ નહીં એટલે આવવું પડ્યું. બેટા, આપણે બારે જાશું? ભલે પાપા, ચાલો બારે જાય. પાપા, ધ્યાન રાખીને ચાલો ને, દેખાતું નથી. આ રહ્યો બેન્ચ, આના ઉપર બેસો. હા તો પાપા, હું એમ કહેતો હતો. ઓલું શું છે બેટા? બટરફ્લાય છે પાપા. પાપા, મને એક વાત કરવી હતી તમારા સાથે. જુઓ પાપા, રોશનનો જન્મ થયો એટલે કેટલો બધો સામાન થઈ ગયો છે. બોક્સ રૂમમાં પણ ઓફિસ થઈ ગઈ છે પાપા. તમે તો જાણો છો કે આ જમાનામાં ઓફિસ ઘરમાં હોય તો ઘર કેટલું નાનું પડી જાય, હે ને પાપા? ઓલ્યું શું છે બેટા? બટરફ્લાય છે પાપા. ભગવાન તમને સુખી રાખે. તમને મારા શુભ આશીર્વાદ છે. ઓલ્યું શું છે બેટા? બટરફ્લાય છે પાપા. પાપા, તમે જાણો છો ને કે આ શેર કેટલું મોંઘું છે. મારું ને તમારું તો ગમે તેમ કરીને નભી જાતું, પણ સુનીતાને તમે જાણો છો ને પાપા, તમે સમજો છો ને પાપા, એટલે વિચાર એવો થયો કે તમે પાપા હવે અહીંયા જ રહી જાઓ ને, બધા માટે સારું થશે. ઓલ્યું શું છે બેટા? અરે કીધું ને, બટરફ્લાય છે પાપા. જુઓ પાપા, તમે ખરાબ નહીં લગાડતા, પણ બહુ જ વિચારીને નિર્ણય લીધો છે કે હવે તમારા માટે આ ઘરમાં જગ્યા નથી. તમારા માટે ઘરમાં જગ્યા નથી પાપા. પાપા, મેં આ વૃદ્ધાશ્રમના માલિકને પણ વાત કરી લીધી છે. તમારા માટે આનાથી પણ સારી વ્યવસ્થા કરી આપશે. ઓલ્યું શું છે બેટા? કેટલી ફેરે તમને કીધું પાપા, સંભળાતું નથી? બટરફ્લાય છે પાપા, બટરફ્લાય. ઓલું શું છે? હા, બટરફ્લાય, બટરફ્લાય, બટરફ્લાય. બટરફ્લાય છે પાપા. કેટલી ફેરે તમને સમજાવું, કેમ સમજતા નથી તમે? ક્યાં જાઓ છો હવે? શું છે આ?
23rd July 1965. આજે મારા બેટા બેટા થોડુંક આકરું બોલને. આજે મારા દીકરાને 3 વર્ષ પૂરા થયા. હું એને ફરવા માટે પાર્કમાં લઈ ગયો. અમે બેઠા હતા ને અચાનક એક બટરફ્લાય અમારી આગળ આવીને રમવા માંડ્યું. મારા દીકરાએ મને 21 ફેરે પૂછા કરી, ઓલું શું છે પાપા? અને મેં 21 ફેરે જવાબ દીધો કે દીકરા એ બટરફ્લાય છે. અને મને એવું હૃદયમાં થયું કે આ સંસારમાં કોઈને બહુ જ અતિશય પ્રેમ કરું તો મારા દીકરાને કરું છું. પપ્પા ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, એ વિસરશો નહીં. પથ્થર પૂજા પૃથ્વી તણા, ત્યારે દીઠું તમ મુખડો. એ પુનિત જનના કાળજા, પથ્થર બની છૂંદશો નહીં. કાઢી મુખેથી કોડિયા, મોમાં દઈ મોટા કર્યા. અમૃત તણા દેનાર સામે ઝેર ઉગડશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, એ વિસરશો નહીં. લાખો લડાવ્યા લાડ તમને, કોડસો પૂરા કર્યા. એ કોડના પૂરનારના, કોડને ભૂલશો નહીં. લાખો કમાતા હો ભલે, મા બાપ જેથી ના ઠર્યા. એ લાખ
ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના, એ વિસરશો સંતાનથી સેવા ચાહો, સંતાન છો સેવા કરો, જેવું કરો તેવું ભરો, એ ભાવના ભૂલશો નહીં. ભીને સુઈ પોતે અને સુકે સુવડાવ્યા આપને, એ અવિમય આંખને ભૂલીને ભીજવશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના, એ વિસરશો નહીં. પુષ્પો બિછાવ્યા પ્રેમથી, જેણે તમારા રાહ પર, એ રાહબરના રાહ પર કંટક કદી બનશો નહીં. ધન ખર્ચતા મળશે બધું, માતા પિતા મળશે નહીં, પલ પલ પુનીત એ ચરણની ચાહના ભૂલશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના, એ વિસરશો નહીં. વધુ નહીં તો કાંઈ નહીં, એક એવી તો આપણે શરૂઆત કરી શકીએ કે દરરોજ સવારે પૂજા કરીને ઘરમાં રહેલા શ્રી ઠાકોરજીના દર્શન કરીને હું મારા માતા પિતાની ચરણ વંદના એમને પગે અવશ્ય લાગીશ.